नमस्ते मित्रों, स्वागत है फरी एक नवा वीडियो पर अपनी आ यूट्यूब चैनल ट्रिक गुजराती में। तो मित्रों, आज ना वीडियो में अपने बोरवेल सहाय योजना विषय विगतवार माहिती मेळवीशुं। तो वीडियो ने शुरू करिए ते पहला जो अपने आ यूट्यूब चैनल पर नवा आवेला होय तो वीडियो ने लाइक कर, चेनल ने सब्सक्राइब कर, बाजू में रहेल बेल आइकन प्रेस कर ऑल नोटिफिकेशन चालू कर लेवा विनंती, जेथी करी अपनी चेनल पर ज्यारे पण आवाज अवनवा खेडूत उपयोगी माहितीना वीडियो मूकवामां आवे त्यारे ते माहितीना वीडियोनुं नोटिफिकेशन सौथी पहेला तमारा मोबाइल पर मळी जाय। तो चालो शुरू करिए आज टॉपिक। तो मित्रों, राज्य सरकार की बोरवेल सहाय योजना से जे अंतर्गत खेडूतों ने वाड़िए के खेतर में बोरवेल एटले के दार करवा माटे मळशे रुपया 50,000 की सहाय। जी हाँ मित्रों, तो योजना की विगतवार संपूर्ण माहिती मेळवा माटे आ वीडियो ने छेल्ले सुधी जोता रहेजो अने आवाज अवनवा माहिती सभर वीडियो ने नोटिफिकेशन माटे के माहिती माटे आपणा जे अलग अलग सोशियल हेन्डल छे तेना उपर जई अने तेने सब्सक्राइब अथवा तो फॉलो करी लेजो जेथी करी आवी ज माहिती तमने मळती रहे। तो चालो हवे विगतवार माहिती माटे हूँ तमने आई खेडूत पोर्टल पर लई जईश। तो तेना माटे हूँ अहींया ब्राउजर खोली लऊं छूं। तो मित्रों, मैं अहींया ब्राउजर खोली लीधुं छे। हवे हूँ अहींया गूगल सर्च में आई खेडूत लखी लईश अने ओके आपी दईश। जेवुं हूँ ओके आपीश एटले अहींया पहेली ज लिंक मने जोवा मळी जशे आई खेडूत गुजरातनी। तो आ पहेली ज लिंक उपर क्लिक करी देवानुं रहेशे अथवा तो तमारा एड्रेस बारमां आई खेडूत .gujarat.gov.in लखी अने ओके आपशो तो आ प्रमाणेनी जे वेबसाइट छे ते खुली जशे। अने वेबसाइट खुली गया पछी अहींया मेनूओमां योजनानो मेनू छे अथवा तो अहीं तमने जमणी बाजुए एक लिंक जोवा मळशे विविध योजनाओं में अरजी करो। तो आ बेमांथी कोई पण एक जग्याए आपणे क्लिक करवानुं रहेशे। तो चालो हूँ अहीं योजनाओ पर क्लिक करी दऊं छूं। जे क्लिक करता नवा टेब में आ प्रमाणेनी स्क्रीन खुली जशे जेमां आपणे अहीं ड्रॉपडाउनमांथी आपणो जिल्लो सिलेक्ट करवानो रहेशे। तो हूँ अहीं उदाहरण तरीके कोई पण एक जिल्लो सिलेक्ट करी लऊं छूं अने सबमिट बटन पर क्लिक करी दऊं छूं। सबमिट बटन पर क्लिक करता जे अलग अलग खाताओ वाइज योजनाओं लिस्ट आपने जोवा मळी जशे। तो अहीं आपने अलग अलग योजनाओ जोवा मळी रही छे जेमां पहला कॉलम में खेतीवाड़ी योजनाओ छे, बीजा कॉलम में पशुपालन योजनाओ छे, त्यार पछी बागायती योजनाओ छे अने त्यार पछी मत्स्यपालन योजनाओ आपने जोवा मळी रही छे। तो तेमां आपणे अहीं जे बागायती योजनाओ छे तेमां फळपाकना वावेतर माटेनी अलग अलग 6 योजनाओ छे जेमां क्रम नंबर 5 ઉપરની યોજના છે બોરવેલ પંપસેટ વોટર હાર્વેસ્ટ સ્ટ્રક્ચર। તો તેના ઉપર આપણે ક્લિક કરી દેવાનું રહેશે। તો ચાલો હું ક્લિક કરી દઉં છું। જે ક્લિક કરતાં જ આપણને તે યોજનાની વિગતવાર માહિતી જોવા મળી જશે। તો અહીંયા તમે યોજનાનું નામ જોઈ શકો છો, બોરવેલ પંપસેટ વોટર હાર્વેસ્ટ સ્ટ્રક્ચર નેશનલ મિશન ઓન એડિબલ ઓઇલ્સ ઓઇલ પામ। તો આ અંતર્ગત આખી યોજના છે જે ફક્ત ઓઇલ પામનું વાવેતર કરતા ખેડૂતો માટેની આ યોજના છે જેમાં ખેડૂતોને બોરવેલ ખર્ચના 50% કે વધુમાં વધુ રૂપિયા 50,000ની મર્યાદામાં સહાય મળવાપાત્ર થાય છે। તો મિત્રો, આમ જે ખેડૂત મિત્રો ઓઇલ પામનું વાવેતર કરતા હોય તેવા ખેડૂત મિત્રો માટે જ આ બોરવેલ સહાયની યોજના છે અને તેમને બોરવેલ ખર્ચના 50% અથવા તો વધુમાં વધુ 50,000ની સહાય છે તે મળવાપાત્ર થાય છે। અને રિમાર્ક્સમાં આપણે જોઈ શકીએ છીએ NMEO OPની ગાઈડલાઇન મુજબ અમલીકરણ કરવાનું રહેશે, એટલે કે નેશનલ મિશન ઓન એડિબલ ઓઇલ્સ ઓઇલ પામની ગાઈડલાઇન છે તે અનુસાર આનું અમલીકરણ કરવાનું રહેશે અને ખાતા દીઠ એક વખત આ સહાય મળવાપાત્ર થાય છે અને આજીવન એક વખત સહાય મળવાપાત્ર થાય છે। તેના માટે ડોક્યુમેન્ટનું લિસ્ટ જોઈતું હોય તો અહીંયા આપણે ડોક્યુમેન્ટનું જે લિંક છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે। જેવા આપણે ડોક્યુમેન્ટ ઉપર ક્લિક કરશું એટલે તેનું લિસ્ટ આપણને જોવા મળી જશે। તો આ પ્રમાણે આપણને જે જોડાણની સૂચિ છે તે જોવા મળી જશે। તો અહીંયા અલગ અલગ ડોક્યુમેન્ટ આપણને જોવા મળી રહ્યા છે, તો આ પ્રમાણેના ડોક્યુમેન્ટ જરૂર પડશે અથવા તો તમે ફોર્મ ભરી અને પ્રિન્ટઆઉટ લેશો તો ફોર્મમાં પણ તમારે કયા કયા ડોક્યુમેન્ટ જોડવાના છે તેની વિગત તમને જોવા મળી જશે। ત્યાર પછી અરજી કરવા માટે અહીંયા અરજી કરવું જે લિંક છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરાવવાનું તારીખ 24/7/2023થી શરૂ થઈ ગયેલ છે, જે 23/8/2023 સુધી ચાલુ રહેશે। તો ચાલો હવે ફોર્મ કઈ રીતે ભરવું તેના માટે આપણે અરજી કરો બટન ઉપર ક્લિક કરી દઈએ છીએ।
જે ક્લિક કરતા આ પ્રમાણેની સ્ક્રીન આપણને જોવા મળી જશે, જેમાં અહીંયા તમે રજિસ્ટર્ડ અરજદાર છો તેમાં ડ્રોપડાઉનમાંથી હા કે ના સિલેક્ટ કરવાનું છે. તો હું અહીંયા ના સિલેક્ટ કરી અને આગળ વધવા ક્લિક કરો તે બટન ઉપર ક્લિક કરી દઉં છું. જે ક્લિક કરતાની સાથે જ આપણે અરજી કરવા માટે અહીંયા અલગ અલગ ચાર ટેબ જોવા મળી જશે, જેમાં નવી અરજી કરવા માટે આપણે પહેલો ટેબ છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ જો તમે અરજી અગાઉથી કરેલી હોય અને તેમાં સુધારા વધારા કરવા માગતા હોય તો અહીંયા બીજો ટેબ છે અરજી અપડેટ કરવા, ક્લિક કરો તેના ઉપર ક્લિક કરી અને અરજીના સુધારા વધારા કરી શકો છો. અને જો તમે અરજી સેવ કરેલી હોય તો અરજીને કન્ફર્મ કરવા માટે અહીંયા ત્રીજો ટેબ છે અરજી કન્ફર્મ કરવા, ક્લિક કરો તેના ઉપર જઈ અને અરજી નંબર દાખલ કરી અને અરજીને કન્ફર્મ કરવાની રહેશે. જો તમે અરજી કન્ફર્મ નહીં કરેલી હોય તો તમારી અરજી માન્ય ગણવામાં આવશે નહીં. અને ત્યારબાદ અરજી કન્ફર્મ કર્યા પછી અરજી પ્રિન્ટ કરવા ક્લિક કરો, તેના ઉપર ક્લિક કરી અને તમારી અરજીની પ્રિન્ટઆઉટ સાચવીને રાખી લેવાની રહેશે. તો ચાલો હવે આપણે અહીંયા નવી અરજી કરવા ક્લિક કરો તેના ઉપર ક્લિક કરી દઈએ છીએ. જે ક્લિક કરતાં આપણી સામે આ પ્રમાણેનું એક ફોર્મ ખુલી જશે. તો તેમાં આપણે અહીંયા જે પહેલો આખો સેક્શન છે તેમાં અરજદારની વિગત દાખલ કરવાની છે, જેમાં અરજદારનું નામ, પિતાનું નામ અને તેની અટક દાખલ કરવાની રહેશે. ત્યાર પછી જિલ્લો, તાલુકો અને ગામ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી અરજદારનું સરનામું અહીંયા ત્રણ અલગ અલગ બોક્સ છે તેમાં પૂરું સરનામું દાખલ કરી દેવાનું છે. ત્યારબાદ નીચે અહીંયા પિનકોડ નંબર દાખલ કરવાનો છે. ત્યાર પછી લિંકમાં પુરુષ, સ્ત્રી કે અન્ય જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરી લેવાનું રહેશે. ત્યાર પછી જાતિ, તો જાતિમાં એસસી, એસટી, ઓબીસી, જનરલ કે આર્થિક રીતે નબળા જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારું ઈમેલ એડ્રેસ જો દાખલ કરવા માગતા હોય તો અહીંયા દાખલ કરવાનું રહેશે. તો અહીંયા મિત્રો લાલ ફૂદડી નથી એટલે એ વિગત ઓપ્શનલ છે. જેની પાછળ લાલ ફૂદડી જોવા મળી રહી છે તે વિગત ફરજિયાત દાખલ કરવાની રહેશે. ત્યાર પછી દિવ્યાંગ છો તો અહીંયા હા કે ના સિલેક્ટ કરવાનું છે. ખેડૂતનો પ્રકાર નાના, સીમાંત કે મોટા જે લાગુ પડતું હોય તે ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરવાનો છે. ત્યારબાદ મોબાઈલ નંબર દાખલ કરવો ફરજિયાત છે તો અહીંયા તમારો મોબાઈલ નંબર દાખલ કરી દેવાનો રહેશે. ત્યાર પછી તમારો આધાર કાર્ડ નંબર દાખલ કરી નીચે કન્સેપ્ટમાં ચેકમાર્ક કરવાનું રહેશે. ત્યાર પછી નીચે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવો છો તો અહીંયા હા કે ના સિલેક્ટ કરવાનું છે. તમે સહકારી મંડળીના સભ્ય છો તો અહીંયા પણ હા કે ના સિલેક્ટ કરવાનું રહેશે. અને તમે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભ્ય છો તો અહીંયા પણ હા કે ના જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું છે. તો આ પ્રમાણે અરજદારની વિગતો દાખલ કરવાની છે. ત્યાર પછી બેંકની વિગતો આવશે. તો બેંકની વિગતમાં અહીંયા આપણે જોઈએ છીએ આટલો સેક્શન બેંકની વિગતનો છે, જેમાં સૌથી પહેલાં આપણે આઈએફએસસી કોડ દાખલ કરી અને શો બેંક ડિટેલના બટન ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી બેંકનું નામ અહીંયા જોવા મળશે તે ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરી લેવાનું રહેશે. બેંકનો જિલ્લો ડ્રોપડાઉનમાંથી સિલેક્ટ કરવાનો રહેશે. ત્યાર પછી બેંકની બ્રાન્ચ પણ આપણે ડ્રોપડાઉન લિસ્ટમાંથી સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી આપણો બેંકનો ખાતા નંબર ટાઈપ કરી દેવાનો છે અને આ બોક્સમાં ખાતા નંબર ફરીથી ટાઈપ કરી અને કન્ફર્મ કરવાનો રહેશે. ત્યાર પછી આપણું જે અરજદારનું નામ બેંકની પાસબુકમાં હોય તે પ્રમાણે ઇંગ્લિશમાં અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે અને પાસબુકમાં જે પ્રમાણે સરનામું લખેલું હોય તે અહીંયા ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરો તો તેમાં આપણે અહીંયા ડ્રોપડાઉનમાંથી જમીન રેકર્ડ ધરાવું છું કે ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું જે લાગુ પડતું હોય તે સિલેક્ટ કરવાનું રહેશે. પણ મોટાભાગના ખેડૂતોને અહીંયા જમીન રેકર્ડ ધરાવું છું તે સિલેક્ટ કરવાનું આવશે. તો તે સિલેક્ટ કરી લીધા પછી અહીંયા જે જમીન જે જિલ્લા, તાલુકા અને ગામમાં ધરાવતા હોય તે વિગત પસંદ કરવાની છે અને ત્યાર પછી તેનો ખાતા નંબર સિલેક્ટ કરવાનો આવશે. અને આટલી વિગતો દાખલ કરી લીધા પછી આ બોક્સમાં આપણે રેશન કાર્ડ નંબર દાખલ કરી અને સર્ચ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવા સર્ચ ઉપર ક્લિક કરશો એટલે રેશન કાર્ડમાં જેટલા નામ હોય તે અહીંયા આપણને જોવા મળશે. તો તેમાં જે નામથી આપણે અરજી કરતા હોય તે નામની સામે પસંદ કરવાનું બટન હશે, તે બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. અને ત્યાર પછી અહીંયા જે કેપ્ચા કોડ જોવા મળે છે તે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો છે અને અરજી સેવ કરવાનું બટન ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. તો આ પ્રમાણે આટલી વિગતો દાખલ કરી અને તમે એકદમ સરળતાથી તમારા મોબાઈલથી પણ આ અરજી કરી શકો છો. અને ત્યારબાદ તમને અરજી નંબર જોવા મળી જશે. તો અરજી નંબર મળી ગયા પછી તમારે અહીંયા અરજી કન્ફર્મ કરવા ક્લિક કરો બટન ઉપર જઈ અને તમારો અરજી નંબર દાખલ કરવાનો રહેશે. તો ચાલો હું તે પણ તમને બતાવી દઉં. તો આ પ્રમાણે તમને સ્ક્રીન જોવા મળશે, જેમાં અહીંયા આટલી વિગતો બાય ડિફોલ્ટ સિલેક્ટ આવી જશે. ત્યાર પછી તમારો અહીંયા અરજી નંબર દાખલ કરી દેવાનો છે અને ત્યાર પછી જમીનનો ખાતા નંબર અથવા તો રેશન કાર્ડનો નંબર દાખલ કરી અને જોવા મળતો કેપ્ચા કોડ છે તે નીચેના બોક્સમાં ટાઈપ કરી અને સર્ચ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે.
અને ત્યાર પછી નીચે તમારી અરજીને કન્ફર્મ કરી દેવાની રહેશે। તો આ પ્રમાણે આખી અરજી તમે તમારી જાતે જ કરી શકો છો। તો મિત્રો, તમે પણ જો બોરવેલની સહાય મેળવવા માગતા હોય તો આ પ્રમાણે અરજી કરી શકો છો અને રૂપિયા 50,000ની સહાય છે તે સરકાર તરફથી મેળવી શકો છો। તો મિત્રો, આશા રાખું કે બોરવેલ પંપસેટ વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચરની જે રાજ્ય સરકારની યોજના છે તેના વિશે વિગતવાર માહિતી ખ્યાલ આવી ગયો હશે। આ ઉપરાંત મિત્રો, જમીન રેકોર્ડ, દાખલાઓ, સરકારી યોજનાઓ, સરકારી ભરતી, આધાર કાર્ડ, પાન કાર્ડ અને બીજી ઘણી અન્ય ઉપયોગી માહિતી માટે આપણી વેબસાઇટ trickgujarati.com ની મુલાકાત લેતા રહેજો। આ ઉપરાંત આપણી ટેલિગ્રામ ચેનલ પણ છે, તો તમને ટેલિગ્રામ ચેનલની લિંક અહીંયા જોવા મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આની લિંક આપેલી છે। આ ઉપરાંત મિત્રો, તમારા મોબાઈલમાં ટેલિગ્રામ ખોલી અને ટ્રીક ગુજરાતી સર્ચ કરશો તો પણ તમને આ પ્રમાણેની ટેલિગ્રામની ચેનલ જોવા મળી જશે। તો ત્યાં પણ આપણે ઉપયોગી માહિતી મૂકતા હોઈએ છીએ। જો તમને પસંદ પડે તો ચેનલમાં જોઈન થઈ જજો, કેમ કે જોઈન થવું એકદમ ફ્રી છે। તો મિત્રો, જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, મિત્રો સાથે શેર કરજો, જરૂર જણાય તો કોમેન્ટ કરજો અને હા, આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં। ફરી મળીશું નવા વિડીયો સાથે। ત્યાં સુધી રજા લઉં। જય હિન્દ, વંદે માતરમ।